તો હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે તમારું એક આજના નવા એક વિડીયોમાં. તો ફાઇનલી સવારમાં 8 વાગે હું ઉઠી ગયો ગાઈસ, નાસ્તો પાણી કરી લીધું છે. તો આજે આપણે ગામડે જવાનું નક્કી થઈ ગયું છે. તો હવે આપણે જાહું ગામડે. બ્લોગમાં જોડાયેલા રહેજો, મજા આવશે. હું તમને મારું ગામ દેખાડીશ. જય દ્વારકાધીશ. ફાઇનલી ગાઈસ ભોગી ગયા ગીર લાઈન ચોકડીયા. ગીર લાઈન ચોકડીયા પહોંચ્યા હતા. ટ્રાફિક જ એટલું હતું, ભૂકા કાઢી નાખ્યા. પુલ ઉપર રોડ રસ્તાનું કામ ચાલુ હતું. અડધો રસ્તો તો એ રોકીને જ ઊભા હતા. તો હળમાં ઝાખડ જ એટલી હતી કાંઈ દેખાતું જ નથી મિત્રો, જોઈ શકો છો. આ નાળિયેરીની જોઈને તો મને એવું લાગી ગયું કે અમે ગોવામાં આવી ગયા મિત્રો, એવું જ લાગે. રોડ ઉપર દેખાણી હવામાં મારી ફેવરેટ ગાડી ફોર્ચ્યુનર ને બ્લેક સ્કોર્પિયો. તો અહીંયા જીસીબી વાળા એના પાખડા ઊંચા કરી નાખ્યા હતા મિત્રો. ઇન્ડિયન ફ્લેગ હતો. સલામી કરો મિત્રો. તો આ રાજકોટનું એરપોર્ટ છે. ગમે બોમ્બે કે ઇન ફ્લાઇટ દુબઈ ગમે જવું હોય તો તમે રાજકોટ એરપોર્ટથી જ જઈ શકો છો. રાજકોટ એરપોર્ટ હીરાસર પાસે આવેલું છે. ટ્રાફિક જ એવડું છે, ટેક્સી ને વેક્સી ને બધું જોઈ શકો છો. 52 આવી ગયા, બાપાની ગયા ચા પાણી પીવા. ભોગી ગયા બાપાની ગયા, બધા દુકાને જાય ચા પાણી પીવે છે. હવે મળીએ આગળ. બાપાની ઊભા રહી ગયા ચા પાણી પીવા. ચા પાણી પીવે છે હવે. વચમાં હાલતું હતું રોડ રસ્તાનું કામ. અડધો રોડ તો એને બ્લોક કરી નાખ્યો હતો. ભાઈ આ અમારા ગામડે મુરઘીના કેન્દ્ર આવેલા છે. આમાં મુરઘીને રાખે અને એનો મોટે કરે, આતે કરે બધું, પછી એને વેચી દે. આ આવી ગઈ મારા મોટ બાપુની વાડી. મોટ બાપુની વાડી એ કહેતા હતા કે આ વાડી અમારી છે. એવી રીતના જોતા હતા બધી રીતના કે વાડી અમારી છે, આ કાકાની છે, આ દાદાની છે. એવી રીતના કહે છે કે આ બધાની વાડી છે એમ. આવી ગયા વાડીએ. થોડું બેક વાગજે. હું તો ઉડી ગયા. આવી ગયા વાડીએ. જ્યાં લગી દેખાય ત્યાં લગી આપણે ઘઉં. હા સીધું થઈ જાય ખરેખર તમારે. લીમડા જોરી અલગ ને એમનો લાંબુ ફોટી વેચી જાય કેવડી. હા પેલો જ વાત છે. બધા પછી આપણો ડાર કઈ બાજુ મોટા હે, ઓલા ઘઉં નાના હે. આ સાઈડના ઘઉં મોટા, ઓલી સાઈડના નાના હવે. આ જ્યાં લગી દેખાય ત્યાં લગી આપણી વાડી છે. જોઈ લ્યો. જીરું તારું જામ ઉપર જવા ના. હા જીરું જામ છે ને, આ એક જામ એ જીરું જામ હિન્દી લાગે. રોગચાળો ઓછો કરવા છે વાડીએ. આટલા પટ્ટી વાવી લાગે છે. ઓલ પાપ બીજું કઈ જાય. આ જીરું બરોબર હે. અને આ પારું જામ છે. આ રીજામ આ બધું આમ આમ હે. હા એ મણાય આમાં પાણી મૂકેલું લાગે. પાણી મૂકેલું લાગે. થોડુંક આવે.
ચાલા એ ઝાઝા ઝાઝી અને પાણીની જરૂર છે. આમ તો ધડાવાળું એટલે વાંધો ન આવે, અડધું પી ગયું ભાવ આવે ને તો કંઈ ભગવા ખાય બેસું ખાય ને એવું આવ્યું ખાય. વાડી આવી ગયા ફાઇનલ. બાબા બે હાલ્યા જાય વાડીએ, ચર્ચા વિચારણા કરે કેવી રીતના વાડીમાં હું ઉગાડું હું નહીં. આ વાડીએ ડાટા બોલા નહીં છે ને મોટર કા એવું તો આ સાઈડ ઘઉં પાછા આછા. આ તલબાવડી જો આ જોવા મળી આપણે આમ હોટી બહુ આવી છે અમારે. આ સાઈડ ઘઉં આછા હો. હા હાચા ના ભોસે પર છે. હા ભોસે પર છે. આમાં ખડ નથી ને ઓલા ખૂણામાં અમુક ખડ ઘઉં વાયા હે વાડીમાં. આ હે આપણી વાડી. ઘઉં વાયા હે આખી વાડીમાં. આખી વાડી આપણી છે. આમાં ઘઉં આવ્યા અત્યારે. હું મોટ બાપુ બે આવ્યા, દાદા ના રૂપાન કેવા આવ્યા, ઘઉં કેવા આવ્યા હે જોઈ શકો છો. જાવી બીજી વાડીએ. આપણી રિક્ષા પોપટ આવી ગયા. આપણી બીજી વાડીએ રિક્ષા લઈને બાપા મોટ બાપુ. હાલો બતાવી તમને વાડી. ખાટલો ઉપર ખાટલો બે વાટો. વાડીએ ઉપર રહેતા હોય ને રાતે હુએ રોજડાન બોજડાન ઉપાધિ નહીં કાંઈ. સારું દેખાય. જીરું વાયું વાડીમાં. આ નથી તો આવતું હોય નહીં હોય ક્યાં જ્યાં લગી નજર જાય અહીંયા લગી આપણું. આખી વાડી આપણી છે. જ્યાં લગી નજર જાય તમારી સામેની પાય લગી બધે બધું આપણું છે. જીરું વાયું છે વાડીમાં. જામનગરી બધું કેવું બેઠું નહીં. આ તો ભાઈ માવો કરે એવું. નાકું ફૂટી ગયું લાગે. આ સાઈડ વીડ, આ સાઈડ વાડી. ના આ બાજુ સારું અને આ ભાગ કેવું જોઈએ એ કહું એ બાજુ આવડાને તલાવમાં કાઢી દીધું. પકડું પકડ પાણી ગામમાં કેટલા દિવસ પાણી લાઈન આવે. પાણી છે માથી કેટલી આવે ઓલા પણ અહીંથી જાય આપણી વાડીમાં પાણી. જીરું ઉગાડ્યું જોઈ શકો. પવાય નહીં હો એટલે બરાબર કીરી તાવશું એક અમે કાઢ લગી છે. પહેલા પીવા તો આપણે બોલ તો ગમે તારે થાય સારો પાણી સપોર્ટ તો વહેલી હોય પીવાય આમાં થોડી આ સાઈડ ઓછું ઉગ્યું છે. આમાં ખારસ બતાવે જો આ રહ્યો ને એમાં ખારસ બતાવે. આમાં ઓછું જીરું ઉગ્યું. ખારસ નહીં હોય પાછું. આખી વાડીમાં જીરું છે. આખી આપણી વાડી છે. ત્યાં લગી નજર જાય ત્યાં લગી જીરું. આખી વાડી આપણી છે. આખી વાડીમાં જીરું વાયું. આટલો ભાગ ખાલી પડ્યો. જમીનમાં પાણી હશે જ તે ભૂકા કાઢ નાખે એવું. એ જીરું બહુ સારું થઈ ગયું અને વેલ પાક થોડુંક ખારસ દેખાડે હે. આ બાજુ સારું જીરું, ઓલી બાજુ નથી સારું. માટી લાગી ગઈ ને બાવળીએ છાંયો આપણી વાડીએ.
જ્યાં લગી દેખાય ત્યાં લગી આપણી વાડી છે, જોઈ લ્યો તમે.